છેલ્લા એક વીકમાં તમે બધાએ અમારી ચેનલ પર સોમવારથી શનિવાર સુધી બનાવી શકાય ને તેવી અલગ અલગ વાનગીઓના ટિફિન રેસિપી જોઈ, પણ ક્યારેક ટિફિનમાં બધી વાનગી બનાવવાનો કંટાળો આવતો હોય ને તો માત્ર 1 થી 2 સ્વાદિષ્ટ વાનગી એવી કઈ બનાવી કે જે ટિફિનમાં ભાવે અને માત્ર 2 વાનગીમાં જ પેટ પણ ભરાઈ જાય. તો આજે વીકના 6 દિવસ સાથે વધુ એક ટિફિન રેસિપી ખાસ એ લોકો માટે કે જેને ટિફિનમાં માત્ર 1 કે 2 વાનગી જ ભાવતી હોય. તો બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. પ્રથમ આપણે લોટ બાંધી લઈશું. એક પોળા બાઉલમાં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન અજમો હાથમાં લઈશું અને તેને જરા એવો 2 હાથ વચ્ચે મસળી અને લોટમાં ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દેવાનું છે. હવે અહીં મેં 1 કપ પાણી લીધું છે, તો જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે પરોઠાનો લોટ બાંધીએ છીએ, પણ આજે આપણે સાદા પરોઠા નહીં બનાવીએ. અહીં રોટલીથી થોડો વધુ કઠણ એવો પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે સહેજ એવું તેલ ઉમેરી દઈશું અને તેલમાં લોટ મસળી લઈશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી લોટને કૂણવા માટે રાખી દેવાનો છે. લોટ કૂણવાઈ જઈને એ દરમિયાન પરોઠાના સ્ટફિંગ બનાવી લઈએ. જેના માટે મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફી અને છાલ ઉખાડી લીધા છે. પ્રથમ આ બધા બટેટાને મેશર વડે એકદમ મેશ કરી લઈશું. બધા બટેટા મેશ થઈ જાય ને એટલે તેમાં 1 ટીસ્પૂન આદુ લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. તેની સાથે અડધી ટીસ્પૂન આમચૂર પાવડર પણ ઉમેરી દેવાનો છે. સાથે 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરશું. હવે સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. બધું એકદમ સરસ મિક્સ કરશું જેથી મસાલા બધા બટેટામાં મિક્સ થઈ જાય. આટલું જોઈ અને તમે કહેશો આ તો આલુ પરોઠાની તૈયારી છે. તમારી વાત તો સાચી છે, પણ આજે આપણે નોર્મલ આલુ પરોઠાથી બિલકુલ અલગ ટિફિનમાં 3 થી 4 કલાક આલુ પરોઠા પોચા ના પડે અને ઉપરનું પડ ક્રિસ્પી રહે ને તે રીતે પરોઠાનું સ્ટફિંગ કરી અલગ રીતે પરોઠા બનાવશું. સાથે આ પરોઠા સાથે ખાઈ શકાય ને તેવી વેજીટેબલથી ભરપૂર 2 વાનગી બનાવવાના છીએ. મસાલો મિક્સ થઈ અને આલુ પરોઠામાં સ્ટફિંગ માટેનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ટિફિનમાં ભરવાની બીજી વાનગી બનાવીએ. જેના માટે એક બાઉલમાં 1 કપ મોળું ઠંડુ અને ક્રીમી દહીં ઉમેરી દઈશું. હવે દહીંમાં કાકડીના એકદમ નાના સમારેલા ટુકડા ઉમેરશું. સાથે ગાજરના સમારેલા નાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. તેની સાથે 1 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. જો અહીં ડુંગળી ઉમેરવી હોય ને તો ઉમેરી શકાય છે, પણ મેં આજે ડુંગળી નથી ઉમેરી. તેની સાથે સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. બધું એકદમ સરસ હલાવી અને મિક્સ કરી દેવાનું છે જેથી બધા વેજીટેબલ છે ને તે દહીંમાં સરસ પડી જાય. અહીં પણ તમને એવું થશે કે આ તો વેજીટેબલ રાયતું બનાવ્યું. હા, આ વેજીટેબલ રાયતું જ છે, પણ હજી આગળ જોજો. આ રાયતાને એક નવો ટ્વિસ્ટ આપી અલગ જ અને વધારે સ્વાદિષ્ટ બનાવશું. તેના માટે ગેસની લો ફ્લેમ પર વઘારનું વાસણ રાખશું. તેમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય ને એટલે તેમાં 1 ટીસ્પૂન અડદ દાળ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન સૂકા ધાણા ઉમેરવાના છે. તેની સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. હવે મીઠા લીમડાના પાનને આવા નાના ટુકડામાં કટ કરી લીધા છે, તો તે પણ વઘારમાં ઉમેરી દઈશું. બસ વઘારને થોડો એવો મિક્સ કરશું. વઘારમાં સૂકા ધાણા અને અડદ દાળ ગોલ્ડન બ્રાઉન થવા લાગે ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગરમ વઘારને વેજીટેબલવાળા દહીંમાં ઉમેરી દઈશું. હવે વઘારને દહીંમાં મિક્સ કરી દેવાનું. તમને થોડી નવાઈ લાગશે, પણ આ વેજીટેબલ રાયતામાં ફક્ત એક જ આટલો વઘાર કરશું ને તો વઘારના કારણે એક અલગ સ્વાદ સાથે રાયતાનો સ્વાદ છે ને તે બેવડાઈ જાય છે. વઘારેલું વેજીટેબલ રાયતું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે રેસ્ટોરન્ટમાં આલુ પરોઠા કે આલુ કુલચા સાથે મળે ને તેવી એક ખાસ વાનગી બનાવી લઈએ. જેના માટે મિક્સરના જારમાં 1 નાનો બાઉલ ફુદીનાના પાન ઉમેરી દઈશું. સાથે સમારેલી કોથમીર ઉમેરશું. તેની સાથે 1 લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે અહીં મેં 1 ડુંગળી ઝીણી સમારી લીધી છે, તો તેમાંથી અડધી ડુંગળીના ટુકડા જારમાં ઉમેરી દઈશું. બાકીના ટુકડા આપણે પછી ઉમેરવાના છે, માટે સાઈડમાં રાખી દઈશું. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. છેલ્લે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. અને હવે 1/8 કપ જેટલું પાણી પર સાથે ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી બધું સરસ પીસી લેવાનું છે. અહીં પીસ્યા પછી જુઓ બધું સરસ લિક્વિડી પીસાઈ ગયું છે. તો હવે બધું એક બાઉલમાં કાઢી લઈશું.
ત્યાર પછી સમારેલી ડુંગળીના ટુકડા ઉપરથી ઉમેરી દેવાના છે. રેસ્ટોરન્ટમાં આપણે કુલચા કે આલુ પરોઠા ખાવા જઈએ ને ત્યારે તેની સાથે આ ડુંગળીના ટુકડા અને ફુદીનાની આવી લિક્વિડી ચટણી મળતી હોય છે, જે આલુ પરોઠા સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આ ચટણીને સાઈડમાં રાખશું અને આલુ પરોઠા બનાવી લઈએ. અહીં પરોઠાનો લોટ પણ એકદમ સરસ કૂણવાઈ ગયો છે. ઢાંકણ ખોલી અને લોટને મસળી લેવાનો છે. લોટ મસળાઈ જાય ને એટલે તેના લુવા પણ બનાવી લઈશું. હવે બનાવેલા લુવામાંથી એક લુવો પાટલી પર લઈ કોરો લોટ લઈ અને નોર્મલ થેપલું, પરાઠું કે રોટલી વણતા હોય ને તે રીતે વણી લેવાનું છે. જે સાઈઝનું પરોઠું બનાવવું હોય ને તેવું પતલું પરોઠું વણાઈ જાય ને એટલે હવે બનાવેલા બટેટાના સ્ટફિંગને વણેલા પરોઠામાં અડધી સાઈડ સ્પ્રેડ કરવાનું છે. અહીં પસંદગી પ્રમાણે તમે આલુ પરોઠામાં વધારે કે ઓછું સ્ટફિંગ પસંદ કરતા હોય ને તે પ્રમાણે એક સરખું પરોઠામાં અડધી સાઈડ સ્પ્રેડ કરી દેવાનું છે. જુઓ, અહીં લગભગ 2 ચમચી જેટલું સ્ટફિંગ છે ને તે મેં સ્પ્રેડ કરી દીધું છે. ત્યાર પછી આ સ્ટફિંગને ખાલી રાખેલા પરોઠાની સાઈડ વડે આ રીતે કવર કરી દેવાનું છે. વ્યવસ્થિત બધું સ્ટફિંગ કવર થઈ જાય ને એટલે કિનારીથી થોડું એવું પ્રેસ કરી દઈશું, જેથી શેકાતા સમયે તે ખુલી ન જાય. બધી સાઈડ પ્રેસ થઈ જાય ને એટલે સહેજ એવું ઉપરથી વેલણથી વણી લેવાનું છે, જેથી મસાલો છે ને તે એક સરખો પરોઠામાં સ્પ્રેડ થઈ જાય. આ રીતે પરોઠું વણી અને પછી શેકીએ ને તો પડ એકદમ ક્રિસ્પી થાય છે અને એક આછા પડ સાથે સ્ટફિંગવાળું આલુ પરોઠું ટિફિનમાં 2 થી 3 કલાક પછી પણ ભાવશે અને કડક ક્રિસ્પી પડ રહેશે. હવે વણાયેલા પરોઠાને ગેસની મીડિયમ ફ્લેમ પર તવા પર શેકવા માટે રાખશું. એક સાઈડ પરોઠું થોડું એવું શેકાઈ જાય ને એટલે પરોઠાની સાઈડ ચેન્જ કરશું અને ત્યાર પછી પરોઠાને ચારે તરફ ઘી ઉમેરી દઈશું. ઘીમાં શેકાયેલું પરોઠું એકદમ મસ્ત મજાનું અને જમવામાં પણ સારું લાગે છે. ગેસની લો ફ્લેમ પર પ્રેસ કરતા જઈ સાઈડ ચેન્જ કરી અને શેકતા હવે પડ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. બસ આવું સરસ આલુ પરોઠામાં બંને સાઈડ પડ શેકાઈ જાય ને એટલે હવે ક્રિસ્પી પડ સાથેના આલુ પરોઠાને ગેસ પરથી નીચે ઉતારી અને એક ડીશમાં કાઢી લઈશું અને સહેજ એવું ઠંડુ થવા દઈશું. આ જ રીતે ટિફિનમાં જોઈએ ને તે પ્રમાણે અહીં મેં 2 આલુ પરોઠા બનાવી લીધા છે. હવે ટિફિનમાં ગોઠવવા માટે આલુ પરાઠાને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. અહીં જુઓ, ઉપર નીચે ક્રિસ્પી પડ સાથેનું એકદમ સરખો લેયરનું પથરાયેલું ટ્રાયેંગલ આલુ પરોઠું એકદમ સરસ લાગે છે. તો હવે ટિફિન પણ ભરી લઈએ. તેના માટે પ્રથમ પીરસવું અડદની દાળ, સૂકા ધાણાનો સ્વાદિષ્ટ વઘાર સાથેનું ક્રીમી દહીંવાળું વેજીટેબલ રાયતું. આ રાયતું વઘારના કારણે ખૂબ લાંબા સમય સુધી એ સ્વાદનું રહે છે અને દહીં પણ ખાટું નથી પડતું. વળી ઠંડુ પણ ખાવાની મજા આવે છે. હવે પછી પીરસવું બહારના રેસ્ટોરન્ટમાં મળે ને તેવી ફુદીના ડુંગળીની લીલી ચટણી. ચટણી પીરસાઈ જાય ને એટલે આ રીતે ટ્રાયેંગલ ટુકડામાં કટ કરેલા ક્રિસ્પી પડ સાથેના આલુ પરોઠા પણ પીરસી લઈએ. આવી રીતે બનાવેલા આલુ પરોઠા સાથે ફુદીના ડુંગળીની ચટણી અને વઘારેલું વેજીટેબલ રાયતું બનાવી અને ટિફિનમાં આપશો ને તો અલગથી કોઈ શાક બનાવવાની જરૂર નહીં લાગે અને સ્વાદ સાથે સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે. વળી ટિફિનની રોજ અલગ અલગ રેસીપીના કારણે ટિફિન ખાવાનો કંટાળો પણ નહીં આવે અને પેટ પણ ભરાઈ જશે. તો તમે આગળના બધા ટિફિનની રેસીપી સાથે આજની આ ટિફિન રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો, કારણ કે આ બધી રેસીપી તો ઘરમાં ઉપયોગી છે. સાથે જ અમારી આ બધી રેસીપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી આ બધી રેસીપી તમે સોશિયલ મીડિયા પર પણ જોઈ શકો.